નમસ્કાર, પ્રોપર્ટી ગુરુના એક નવા એપિસોડમાં નવી માહિતી સાથે હાજર છું હું નિશા. સ્વાગત છે આપનું એપિસોડમાં. ત્યારે જ આજે આપણે વાત કરીશું રિયલ એસ્ટેટ રેગ્યુલેટર બિલની, જેના પર જેનાથી લોકો પર શું અસર થશે, અને સાથે જ મેળવીશું પ્રોપર્ટીને લગતા તમારા સવાલોના જવાબો. ત્યારે જ આપણી સાથે હવે જોડાઈ રહ્યા છે ઇઝી ટુ ઓનના ડિરેક્ટર પરેશ કારિયા. પરેશજી, સ્વાગત છે CNBC બજારમાં. આપણે જાણ્યું કે હવે જલ્દીમાં જ આપણે જોઈ રહ્યા છીએ કે રિયલ એસ્ટેટ રેગ્યુલેટર બિલ આવી જશે. ઘણું હાઇપ સાંભળ્યું છે, ઘણા એમ સાંભળ્યું છે કે આ તો એક સામાન્ય માણસ માટે કે ઘર ખરીદનારા માટે આ ખૂબ ઇઝી છે, પણ જો એક સામાન્ય એક માણસ તરીકે હું વિચારું કે મેં ઘર બુક કરાવ્યું છે અને મારું ઘર મને જલ્દી પોઝિશન નથી મળી રહ્યું, તો મને કઈ રીતે હેલ્પ થશે? જો આ છે ને રિયલ ઇસ્ટેટ રેગ્યુલેટર બિલ, આપણે જાણીએ છીએ કે ઘણા વખતથી ધીસ વોઝ પેન્ડિંગ, યુ નો, અને ફાઇનલી અત્યારે એને લાગે છે કે ઇટ વિલ ગેટ થ્રુ. ઇટ હેઝ બીન પ્રેઝન્ટેડ, યુ નો, ઇન ધ પાર્લિમેન્ટ, અને ફાઇનલ એનું રાજ્યસભાની કમિટીથી બી રિકમેન્ડેશન આવી ગયું છે, અને લાગે છે કે હવે આ પાસ થઈ જશે ઘણા આવતા દિવસોમાં. આનાથી છે ને પ્રોપર્ટી બાયર્સને ઘણો ફાયદો થશે. સ્પેશિયલી આપણે જોવા જઈએ તો, યુ નો, જે હાઉસ બાયર્સ છે એમને આમાં અત્યારે આપણે જે સિચ્યુએશન જોઈ રહ્યા છીએ, જે માર્કેટમાં સિચ્યુએશન છે, દેર ઇઝ અ સિચ્યુએશન ઓફ ક્રાઇસિસ ઓફ કોન્ફિડન્સ. દેટ ઇઝ બીકોઝ લોકોને ઘણા વખતથી છેલ્લા 3-4-5 વર્ષમાં પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કર્યું છે અને કન્સ્ટ્રક્શનમાં ડિલે થઈ રહ્યા છે, લોકોને પોઝિશન નથી મળતું. પ્લસ લોકોને જે પ્રોમિસ કર્યું હતું એટ ધ ટાઈમ ઓફ બાઇંગ ધ હાઉસ અને જે અત્યારે આપી રહ્યા છે, દેર ઇઝ અ ડિફરન્સ ઇન દેટ ઓલ્સો. સો ધ રિયલ ઇસ્ટેટ રેગ્યુલેટર બિલ છે એ ખાસ કરીને આ બે ઇસ્યુઝને એડ્રેસ કરી રહ્યું છે. રાઈટ, આમાં જે ખાસ પોઈન્ટ છે ફ્રોમ અ પ્રોપર્ટી બાયર્સ પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જઈએ આપણે, તો એક તો આપણે આમાં કયો બી પ્રોજેક્ટ માર્કેટ કરતાં પહેલાં, સેલ કરતાં પહેલાં એને રજિસ્ટર કરાવવાની જરૂર છે. રેગ્યુલેટર સાથે આપણે રજિસ્ટર કરવું પડશે. જેમ કે આપણે કોઈ બી પબ્લિક ઇસ્યુ હોય છે, IPO હોય છે, જે SEBI સાથે આપણે રજિસ્ટર કરવું પડે, એવી રીતે જ આ રિયલ એસ્ટેટ રેગ્યુલેટર સાથે કઈ બી નવી ઓફરિંગ આવતી હશે પ્રોપર્ટીની, એ આપણે રજિસ્ટર કરવું પડશે. અને આ તમે જ્યારે કરી શકો છો જ્યારે તમારી પાસે બધા અપ્રુવલ્સ હોય અને તમે લેન્ડનું ટાઇટલ તમારી પાસે જે હોય એ ક્લિયર હોય. તો જે પહેલાં જે ચાલતું હતું, યુ નો, કે વિધાઉટ આપણે જે પ્રી લોન્ચ કે સોફ્ટ લોન્ચ જે થતા હતા, જ્યાં ડેવલપર્સ ઇવન વિધાઉટ અપ્રુવલ્સ માર્કેટમાં પ્રોડક્ટ લોન્ચ કરતા હતા અને પૈસા રેઝ કરતા હતા, હવે એ બધું સ્ટોપ થઈ જશે આનાથી. કેમ કે જ્યાં સુધી તમારી પાસે અપ્રુવલ ના હો ત્યાં સુધી તમે કોઈ બી પ્રોજેક્ટ માર્કેટ નથી કરી શકતા. ઓકે, અપ્રુવલનું જો આપણને જાણકારી મેળવવી હોય તો એના કોઈ પહેલાં કાગળિયા કે એવું સર્ટિફિકેટ કંઈ હોય છે જેનાથી એક બાયરને ખ્યાલ આવી જાય કે ભાઈ આ પ્રોજેક્ટ અપ્રુવ છે? યસ, જો અત્યાર સુધી તો આપણને, યુ નો, જે મેઇન ડોક્યુમેન્ટ્સ હોય છે અપ્રુવલ્સ, એમાં યુ હેવ ટુ લુક એટ 3 ડોક્યુમેન્ટ્સ. એક તો જે લેન્ડ છે, લેન્ડના ટાઇટલ ક્લિયર છે કે નહીં, યુ નો, એ બધા ટાઇટલ સર્ચ ને લોયર થ્રુ તમે કરાવી શકો છો. આ ડોક્યુમેન્ટ્સ અવેલેબલ, પબ્લિકલી અવેલેબલ છે. ઇટ્સ વેરી ઇઝી ટુ ગેટ ધીસ ડોક્યુમેન્ટ્સ. ને તમે ડેવલપર સાથે બી વાત કરો તો હી શુડ બી ઇન અ પોઝિશન ટુ પ્રોવાઈડ દેટ. સેકન્ડ જે અપ્રુવલ છે એ તમારે પાસે, યુ નો, વેધર યુ હેવ તમારા પ્લાન્સ લોકલ ઓથોરિટીઝ કે મ્યુનિસિપલ કોર્પોરેશનથી અપ્રુવ છે કે નહીં. એની માટે જે બે ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ આપણે જોતા હતા, વન વોઝ ઇન્ટિમેશન ઓફ ડિસઅપ્રુવલ ઓર IOD. This was an important document. આ ડોક્યુમેન્ટ એ કહે છે કે, યુ નો, કે બધા ડેવલપરે બધા ડોક્યુમેન્ટ સબમિટ કર્યા છે અને હવે સબ્જેક્ટ ટુ સર્ટન કન્ડિશન્સ એને અપ્રુવલ મળી જશે કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ કરવાની. અને નેક્સ્ટ ડોક્યુમેન્ટ છે જે ફાઇનલ CC, કમેન્સમેન્ટ સર્ટિફિકેટ, દેટ ફોલોઝ IOD. તો કમેન્સમેન્ટ સર્ટિફિકેટ સેઝ દેટ, યુ નો, જે બી IOD માં કન્ડિશન્સ હતી જે ફૂલફિલ કરવાની હતી ડેવલપરે, એ ડેવલપરે ફૂલફિલ કરી છે, હવે તમે કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ કરી શકો છો. અને CC બી આપણને સ્ટેજીસમાં મળે છે. યુ નો, આપણને ઇનિશિયલી પ્લેન સુધી CC મળે, પછી 5 ફ્લોર્સ, 10 ફ્લોર્સ, 15 ફ્લોર્સ, એવી પ્રમાણે મળી શકે છે. આ બંને એક જ વસ્તુ છે? ના, OC ઇઝ ડિફરન્ટ. OC ઇઝ ઓક્યુપેશન સર્ટિફિકેટ. એ તમને મળે જ્યારે બિલ્ડિંગ તૈયાર થઈ ગઈ હોય અને આફ્ટર બિલ્ડિંગ ઇઝ કમ્પ્લીટેડ અને તમે બધી બી કન્ડિશન્સ, તમે આખી બિલ્ડિંગ જે કન્સ્ટ્રક્ટ કરી છે ઇઝ એકોર્ડિંગ ટુ ધ પ્લાન, તમે ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કર્યું છે, વોટરનું એરેન્જમેન્ટ કર્યું છે અને બધું યુ હેવ ફોલોડ ધ લો, દેન યુ વિલ ગેટ અ ઓક્યુપેશન સર્ટિફિકેટ. દેટ કમ્સ એટ અ લેટર સ્ટેજ. પણ હવે રેગ્યુલેટર બિલ આવવાથી આ બધી ચીજ એકદમ ઇઝી થઈ જશે. યુ નો, પહેલાં તો IOD ને CC ને બધું આપણે સ્પેસિફિકલી જેને નોલેજ હોય એ લોકો જ જઈને ડેવલપરને આસ્ક કરતા હતા. હવે તો આ બધા અપ્રુવલ્સ આવ્યા પછી જ તમે પ્રોજેક્ટ લોન્ચ કરી શકો છો. અને આ બધા ડિટેલ્સ વિલ બી અવેલેબલ ઓન ધ વેબસાઇટ. જેટલી બી પ્રોજેક્ટની ડિટેલ્સ છે, જેટલું બી અપ્રુવલ છે, લેન્ડ ટાઇટલનું ડોક્યુમેન્ટેશન છે, વેધર મ્યુનિસિપલ કોર્પોરેશન જેટલી બી અપ્રુવલ્સ આપી છે, એ બધી પબ્લિકલી રેગ્યુલેટરની વેબસાઇટ પર અવેલેબલ હશે.
સો આનાથી ટ્રાન્સપરન્સી બી ઘણી ઇન્ક્રીઝ થઈ જશે. ઓકે, તો આ એક કહેવા છે કે નવા જે ઘર ખરીદનારાઓ છે એમના માટે એક રસ્તો સરળ બની જશે, એમને જલ્દી અને એક ભરોસાપાત્ર કહી શકાય કે રોકાણકાર જે ડેવલપર છે ત્યાં રોકાણ કરી શકશે, ઘર ખરીદી શકશે. પણ મારો સવાલ એમ થાય છે કે મેં ઘર ઓલરેડી બુક કરી દીધું છે, હું ઓલરેડી પ્રોબ્લેમમાંથી ફેસ કરીને આગળ વધી રહ્યું છું, મને મારું ઘરનું પઝેશન નથી મળી રહ્યું, તો શું આવા લોકોને પણ આનો ફરક પડશે ખરો, આનો કોઈ લાભ મળશે ખરો? જો મને નથી લાગતું યુ નો કે આ જે એક્ઝિસ્ટિંગ પ્રોજેક્ટ છે એને આ એપ્લિકેબલ હશે. This will be applicable only for the projects which are now registered and which are going to be offered. Retrospective આપણે આને એપ્લિકેશન ના કરી શકીએ, તો નવા પ્રોજેક્ટ જે આગળ આના પછી લોન્ચ થશે એને ડેફિનેટલી એપ્લિકેબલ હશે, પણ જે એક્ઝિસ્ટિંગ પ્રોજેક્ટ વિચ આર ઓલરેડી અંડર કન્સ્ટ્રક્શન એમાં યુ નો એને કંઈ આ રેગ્યુલેશન હમણાં એપ્લિકેબલ નહીં થાય. ઓકે, એટલે જે ઓલરેડી એક્ઝિસ્ટિંગ છે એમને અત્યારે કોઈ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એપ્લિકેબલ નહીં થાય, જોકે આ હજી પહેલ થઈ છે, આ રેગ્યુલેટરી બિલ પાસ થઈ ગયો છે કેબિનેટ પાસેથી, પણ આગળ એને મંજૂરી મળવાની બાકી છે. તો કહી શકાય કે આવના 3-4 મહિના દરમિયાન તો ચોક્કસ આ એક બિલ લાગુ થઈ જશે, અને મે મહિનામાં જો તમે ઘર ખરીદવાનો એક વિચાર કરતા હો તો તમને આ એક બિલ ખાસું મહત્ત્વનું રહેશે, તમને સપોર્ટ કરશે અને તમને એકચ્યુઅલ જે તમારા ઘરની જે પ્રોબ્લેમ હશે અથવા કંઈક જે પણ સારું હશે એ સામે દેખાડી દેશે. એમાં ખાલી એક જ વાત જાણવાની મને લાગી રહી છે કે શું દર વખતે મારે આ બિલને માટે પૂછા કરવી પડશે, કે ઓલરેડી આ બિલ કહી શકાય કે આ રેગ્યુલેશન્સ પાસ કર્યા વગર કોઈ પ્રોજેક્ટ લોન્ચ જ નહીં થાય? યસ, જો આ છે ને પ્રોજેક્ટ્સ આપણે લોન્ચ કરવા હોય તો આઝ પર ધીસ રેગ્યુલેશન, એક વખત રેગ્યુલેશન પાસ થઈ જશે આ, એના પછી તમારે કાંઈ બી પ્રોજેક્ટ લોન્ચ કરવો હોય તો તમારે બધા અપ્રુવલ્સ પ્લેસમાં હોવા જોઈએ, ને આ બધી ઇન્ફોર્મેશન તમારે રેગ્યુલેટરને સબમિટ કરવી પડશે. પછી રેગ્યુલેટર વિલ પુટ ઇટ અપ ઓલ ધ ઇન્ફોર્મેશન ઓન ઇટ્સ વેબસાઇટ, રાઈટ? તો જ્યાં સુધી તમે રજિસ્ટર નહીં કરી શકો, બિલ્ડર વિલ નોટ બી એબલ ટુ સેલ દેટ પ્રોજેક્ટ. હવે આનાથી છે ને ફાયદો બી છે અને ડેવલપર્સને થોડો એ લોકોને પ્રોબ્લેમ થશે, કેમ કે અત્યાર સુધી શું થતું હતું કે આપણી કન્ટ્રીમાં છે ને ઓનલી ફાઇનાન્સીસ અવેલેબલ ઓનલી ફોર કન્સ્ટ્રક્શન, તમને લેન્ડ ખરીદવા માટે ફાઇનાન્સ નહોતું મળતું. તો ડેવલપર્સ જનરલી યુઝ ટુ ડુ પ્રી લોન્ચ, એનાથી ફંડ્સ રેઝ કરી અને દેટ ઇઝ યુ વુડ યુઝ દેટ મની ફોર યુ નો અક્વાયરિંગ લેન્ડ ઓર ક્લિયરિંગ ધ ટાઇટલ ઓફ ધ લેન્ડ ઓકે યુ નો રીડેવલપમેન્ટમાં રિહેબિલિટેટ કરવાના જે કોસ્ટ થાય એને મીટ કરવા માટે એ લોકો ફંડ્સ રેઝ કરતા હતા. હવે સિન્સ દે વિલ નોટ બી એબલ ટુ ડુ એની પ્રી લોન્ચિસ, આ બધાને બેંકથી બી એમને ફાઇનાન્સ નથી મળવાનું આ બધું યુ નો લેન્ડ એક્વાઇઝિશન કરવા માટે, દે વિલ હેવ ટુ રિસોર્ટ ટુ સમ અધર સોર્સ ઓફ ફંડિંગ, યુ નો પ્રાઇવેટ ઇક્વિટી ફંડ છે, કાં તો યુ નો હાઈ કોસ્ટ ડેટ છે, કાં તો જેવી ને એ બધું કરવું પડશે, ને એની લીધે થોડો ડેવલપરનો કોસ્ટ ઓફ ફાઇનાન્સિંગ વધી જશે, તો એનો ઇમ્પેક્ટ ટુ સમ એક્સટેન્ટ પ્રોજેક્ટ ઉપર બી આવી શકે છે. ઓકે, તો આ જે ખાસ કરીને છે જેણે પહેલેથી જમીન લઈ રાખી છે અને હજી પ્રોજેક્ટ લોન્ચ નથી કર્યું, એવા ડેવલપર્સ માટે તો ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે એમની કન્સ્ટ્રક્શન કોસ્ટ ભલે વધે પણ એમને જમીન લેવાનો ખર્ચો તો ઘણો ઓછો થયો છે. તો બાય એન્ડ લાર્જ આપણે કહીએ તો સિમિલર જ થતું જોવા મળી શકે. એટલે તમને ટૂંકમાં જણાવી દઈએ, તો તમે અગર ઘર ખરીદવા જાઓ ને તમારી સાથે અગર છેતરપિંડી થાય છે ડેવલપર તરફથી, તો તમને એ ડેવલપરને 3 વર્ષની કેદની સજા પણ થઈ શકે છે, સાથે એનું પ્રોપર્ટી એજન્ટનું જે રજિસ્ટ્રેશન હોય એ પણ કહી શકાય કે એમનું જે લાઇસન્સ હોય એ પણ રદ થઈ શકે છે, અને આ એજન્ટનું રજિસ્ટ્રેશન કરાવવું પણ ખૂબ જરૂરી બને છે. સાથે જે અગર જો કોઈ બિલ્ડર નિયમ ભંગ કરે છે તો પ્રોજેક્ટનું રજિસ્ટ્રેશન રદ કરી તેઓને 10% દંડ પણ ભોગવવો પડી શકે છે. તો તમે કહી શકાય કે એક સેફર સાઇટ પર આવી જઈ શકો છો. પણ હવે આપણે આપણા દર્શક મિત્રોના સવાલોના જવાબ પણ મેળવીએ કે ક્યાં આગળ એમને તકલીફ નડી રહી છે. પહેલો સવાલ પૂછો, આપણી સાથે જોડાઈ રહ્યા છે મુંબઈથી સેજલ શાહ. સેજલ પૂછો સવાલ. હું ગુજરાતમાં કરું કે બોમ્બેમાં કરું, અને મને એ જાણવું છે કે મને રીસેલ વેલ્યુ અને રેન્ટ ની વેલ્યુ વધારે ક્યાં મળી શકશે? ઓકે, એટલે તમારે રોકાણ માટે અત્યારે ખાસ કરીને વિચાર કરવો છે, તો મુંબઈ સારું કે અમદાવાદ કરવું છે? ઓકે, પરેશજી, જો તમે ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી જોયો છો અને તમને એનો ભાડું બી સારું જોવે છે અને રિસેલ વેલ્યુ બી સારી જોવે છે, તો મારા હિસાબે મુંબઈ ઇઝ અ મચ બેટર માર્કેટ અહીંયા કમ્પેર ટુ યુ નો ગુજરાત. ગુજરાતમાં અત્યારે માર્કેટ ઇઝ ઓલ્સો વેરી સ્લો. ઓફકોર્સ માર્કેટ બધે જ ઓલ ઓવર ઇન્ડિયા સ્લો છે, બટ મુંબઈમાંનો ફાયદો એ છે કે અહીંયા એટલીસ્ટ યુ નો દેર ઇઝ અ ગુડ ડિમાન્ડ અને
રેન્ટ પર બી જલ્દી વહી જશે, પ્રોપર્ટીને વેચવામાં બી એટલો પ્રોબ્લેમ નહીં થાય. ના રહ્યો સવાલ જ્યાં સુધી તમારો બજેટનો સવાલ છે 40 લાખ્સમાં, 40 લાખ્સમાં તો મુંબઈ સિટીમાં કંઈ મળવું ડિફિકલ્ટ છે. તો આપણે થોડા યુનો આઉટસ્કર્ટ્સ ઉપર, સિટીના આઉટસ્કર્ટ્સ પર આપણે જોઈએ તો મે બી તમે મીરા રોડ જેવા લોકેશન છે જે વેસ્ટર્ન સાઈડ પર આવે તો મીરા રોડમાં આપણને 40 લાખ્સમાં 1 BHK અપાર્ટમેન્ટ મળી શકે છે. આપણે આ બાજુ નવી મુંબઈ બાજુ જોઈએ તો ખારઘર, તલોજા, ખારઘરમાં ડિફિકલ્ટ છે પણ એનાથી આગળ થોડું તલોજા છે વિચ ઇઝ જસ્ટ નેક્સ્ટ ટુ ખારઘર, ત્યાં બી 40 લાખ્સમાં 1 BHK અપાર્ટમેન્ટ ઇઝીલી આપણને મળી જશે. અને સેન્ટ્રલ સાઇડ પર જોઈએ તો આપણે કલ્યાણ ડોંબીવલી ઇઝ અનધર વેરી ગુડ લોકેશન, ત્યાં તમને યુનો બહુ બધી ડેવલપમેન્ટ થઈ રહી છે અને ત્યાં બી તમને આ બજેટમાં 40 લાખ્સમાં સારું અપાર્ટમેન્ટ મળી શકે છે. અપાર્ટ ફ્રોમ ધીસ ઓપ્શન તમારે બીજું બી ઓપ્શન જોવું હોય યુનો તો આઈ થિંક પુણે ઇઝ અ વેરી ગુડ સિટી. સિન્સ તમે ઇન્વેસ્ટમેન્ટ માટે જોઈ રહ્યા છો પુણેમાં, ખાસ કરીને હિંજેવાડી આઈટી પાર્ક છે એની આસપાસના એરિયામાં, બીકોઝ ત્યાં એમ્પ્લોયમેન્ટ જનરેશન ઘણું થઈ રહ્યું છે અને દેર ઇઝ અ હ્યુજ ડિમાન્ડ ફોર પ્રોપર્ટીઝ ઓવર ધેર. તો તમને 35 થી 40 લાખની વચ્ચે ત્યાં બી સારું એક 1 BHK અપાર્ટમેન્ટ મળી જશે અને ત્યાં રેન્ટ પર લગાડવું ઇઝી છે. સો હિંજેવાડી, વાકડ અને એ બાજુનો જે વેસ્ટર્ન સાઇડ એરિયા છે પુણે, યુ નો ઓન ધ આઉટસ્કર્ટ્સ, ત્યાં તમને સારું ઓપ્શન મળી જશે. ઓકે, એટલે સિજલ તમને જો રોકાણ કરવું હોય તો મુંબઈ અને અમદાવાદ વચ્ચે જો પસંદગી કરવી હોય તો મુંબઈ સારી પ્લેસ છે, પણ જો મુંબઈમાં 40 લાખમાં પ્રોપર મુંબઈમાં તો ઘર મળવું ખૂબ જ મુશ્કેલ છે તો તમારે આઉટસ્કર્ટમાં જવું પડે જે રીતે અત્યારે પરેશજીએ જણાવ્યું. પણ એની સાથે જો બીજો ઓપ્શન પણ તમને ગોતવો હોય તો પુણે એક સેફ સિટી છે અને સારી સિટી છે, જ્યાં જે રીતે આઈટી પાર્ક ડેવલપ થઈ રહ્યા છે, એમ્પ્લોયમેન્ટ જનરેટ થઈ રહી છે તો ત્યાં ઘરની માંગ વધી રહી છે. તો ત્યાં તમે રોકાણ કરો તો તમને તરત તમારું ઘર રેન્ટ પર જતું રહેશે અને સારી રેન્ટ આવક પણ તમને ત્યાંથી મળવાની શરૂઆત થઈ જશે. તો રોકાણ કરવા માટે પુના અત્યારે બેસ્ટ પ્લેસ છે. ત્યારે જ આગળ વધીએ. સવાલ પૂછ્યો છે પરાગ પટેલે, એક ઇમેલ આવ્યો છે આપણને. તેઓ પૂછી રહ્યા છે કે બોરીવલીથી મલાડ આ લાઈન પર ઘર લેવું છે, ક્યાં મળી શકે, બજેટ કેટલું હોવું જોઈએ? જો બોરીવલીથી મલાડ સુધી આપણે જે વાત કરીએ તો અહીંયા ઘણા ઓપ્શન્સ એમને મળી શકે છે. આપણે યુ નો મલાડ, કાંદીવલી અને બોરીવલી, યુ હેવ ઓપ્શન્સ ઓન ધ ઇસ્ટ ઓલ્સો, ઓન ધ વેસ્ટ સાઈડ ઓલ્સો તમને ઓપ્શન્સ મળી શકે છે. ને તમારે ટિપિકલી હવે 1 BHK અપાર્ટમેન્ટ લેવો હોય તો 1 કરોડની આસપાસમાં તમને આ લોકેશનમાં મળી શકે છે. અને તમારે જો સારો અપાર્ટમેન્ટ લેવો હોય એના ગેટેડ કોમ્પ્લેક્સ યુ નો વિથ એમિનિટીઝ, સારો બ્રાન્ડેડ ડેવલપર, તો તમારે થોડું બજેટ એક્સટેન્ડ કરવું પડશે. અને આમાં ખાસ કરીને એરિયા આપણે જોઈએ તો કાંદીવલી ઇઝ વન લોકેશન જ્યાં ઘણું બધું તમારી પાસે ઓપ્શન્સ મળી શકશે છે રિસેલમાં એઝ વેલ એઝ ન્યૂ અપાર્ટમેન્ટ્સમાં. કાંદીવલીમાં ઈસ્ટમાં તમે ઠાકોર વિલેજ છે, ઠાકોર કોમ્પ્લેક્સ છે, લોખંડવાલા છે, આ લોકેશનમાં તમે જોઈ શકો છો. આ સિવાય તમે કાંદીવલી વેસ્ટમાં જોશો તો મહાવીરનગર અને લિંક રોડ ને આ બધા એરિયા ડેવલપ ઘણા થઈ રહ્યા છે. ઇનફેક્ટ એની આગળ બી ચારકોપ સુધી અત્યારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. અને વેસ્ટર્ન સાઇડમાં ચારકોપ છે, એક મલાડમાં જનકલ્યાણનગર છે, આ એક લોકેશન છે જ્યાં પ્રાઇઝિસ હજુ રિઝનેબલ છે. તમને લગભગ 8 થી 10 હજારની રેટમાં બી અહીંયા અપાર્ટમેન્ટ્સ મળી શકે છે. ને આ લોકેશન ડેવલપ થઈ રહ્યું છે કેમ કે આપણે જાણી રહ્યા છીએ કે અહીંયા મેટ્રો બી આ સાઇડ આવી રહ્યાનો પ્લાન છે, ચારકોપ, મલાડ, જનકલ્યાણનગરની બાજુ, અને પ્લસ કોસ્ટલ રોડ બી ડેવલપ થઈ રહ્યું છે. ફ્યુચર પોટેન્શિયલ પોઈન્ટ ઓફ વ્યૂથી આ મને ચારકોપ અને આ લોકેશન સારું લાગે છે અને પ્રાઇઝિસ બી રિઝનેબલ છે. તો અહીંયા તમને 1 BHK અપાર્ટમેન્ટ તમને લગભગ 90 લાખ સુધીમાં મળી જાય અને 2 BHK અપાર્ટમેન્ટ જુઓ તો લગભગ 1.25 કરોડ સુધીમાં અહીંયા મળી શકે છે. આ સિવાય તમને પ્રીમિયમ ડેવલપમેન્ટ એક જોતું હોય તો કાંદીવલીમાં જ હીરાનંદાનીનું એક કોમ્પ્લેક્સ છે જે હાલમાં જ તૈયાર થયું છે અને અહીંયા 1 BHK અપાર્ટમેન્ટ્સ બી અવેલેબલ છે, પણ કોસ્ટિંગ થોડી વધારે છે. એટલે લગભગ 1 કરોડ 40 લાખથી 1.5 કરોડ સુધીની વચ્ચે તમને અહીંયા રેડી અપાર્ટમેન્ટ્સ રિસેલમાં મળી શકે છે. ઓકે, પણ એ પ્રીમિયમ લેવલ પર થાય. તમને સારી એમ્યુનિટીઝ, તમને જેટલી એમ્યુનિટીઝ જોઈએ એટલા સારા તમારે પૈસા ચૂકવવા પડે છે. પણ જે બધા એરિયાઝ અત્યારે જણાવવામાં આવ્યા ત્યાં તમને નવા ડેવલપમેન્ટમાં લગભગ 2 BHK મળી શકે અને જૂનું કન્સ્ટ્રક્શન હોય તો 1 BHKમાં પણ મળી શકે છે. અને તમને લગભગ જો મિનિમમથી મેક્સિમમ એક રેન્જ રાખવી હોય તો તમે લગભગ 80 થી 90 લાખથી લઈને 1.5 કરોડનું તમારું બજેટ 1 થી 2 BHKનું રાખી શકો છો. તો તમને આ એરિયામાં તમને જોઈએ એવા ઘર મળી શકે છે. આગળ વધી આપણી સાથે ફોન લાઈન પર હવે જોડાયા છે સંજય ચાંદ્રા. સંજયજી પૂછો સવાલ. જી નમસ્કાર મેડમ. મારે વિક્રોલી અને ભાંડુપમાં ઘર લેવું છે, મારું બજેટ છે 1 કરોડ સુધીનું. તો મારે જાણવું તો એરિયામાં ઘર મળી શકે શું?
1 કરોડ રૂપિયામાં તમારે વિક્રોલી અને ભાંડુપની વચ્ચે ઘર લેવું છે. સેન્ટ્રલ સબઅર્બ છે પરેશજી. જો વિક્રોલી ને ભાંડુપ આ જે લોકેશન છે એ ઘણા ડેવલપ થઈ રહ્યા છે. હમણાં અર્લિયર અહીંયા એટલું ડેવલપ નહોતું. આ આખું બેલ્ટ યુનો વિક્રોલીથી ઘાટકોપરથી લઈને મુલુંડ સુધી ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ હતો. હવે અહીંયા બધી ઇન્ડસ્ટ્રીઝ નીકળી રહી છે અને નવા કોમ્પ્લેક્સીસ આવી રહ્યા છે. તો ઘણું ડેવલપમેન્ટ થઈ ગયું છે રહ્યું છે એ બાજુ. હવે જ્યાં સુધી વિક્રોલીનો સવાલ છે અહીંયા રેટ્સ થોડા વધારે છે અને અહીંયા અવેલેબિલિટી બી ઓછી છે કમ્પેર્ડ ટુ ભાંડુપ અને કાંજુરમાર્ગ. તો મારા હિસાબે તમે ભાંડુપ કાંજુરમાર્ગ એ લોકેશન એ બેલ્ટમાં તમે જોશો તો તમને ઓપ્શન્સ વધારે મળશે અને તમારા બજેટમાં બી મળી જશે. તમને લગભગ 1 કરોડનું બજેટ છે તો 1 કરોડમાં તમને અહીંયા જોઈએ તો એનો 1 BHK અપાર્ટમેન્ટ વિથ એમ્યુનિટીઝ ઇન અ ગુડ ગેટેડ કોમ્પ્લેક્સ, જેમ કે રૂનવાલ છે, રૂનવાલ ગ્રુપના 2-3 મોટા પ્રોજેક્ટ્સ ત્યાં આવી રહ્યા છે વિથ ફેન્ટાસ્ટિક એમ્યુનિટીઝ અને ફેસિલિટીઝ. તો ત્યાં તમને 1 કરોડ સુધીમાં 1 BHK અપાર્ટમેન્ટ મળી શકે છે. આ સિવાય તમને જો 2 BHK અપાર્ટમેન્ટ જોતું હોય તો એ બી તમને થોડું બજેટ એક્સટેન્ડ કરવું પડશે. 1 કરોડ 10 લાખથી 1 કરોડ 20 લાખ સુધીમાં તમને રેડીમાં રિસેલમાં 2 BHK અપાર્ટમેન્ટ્સ ઘણી અવેલેબિલિટી છે ભાંડુપમાં એઝ વેલ એઝ કાંજુરમાર્ગમાં. તો ત્યાં બી તમે જોઈ શકો છો. ત્યારે જ આના પર મને એક સવાલ ઊભો થયો છે, કારણ કે આપણે આ એરિયાઝ જોઈ રહ્યા છે ઘણા ડેવલપ થઈ રહ્યા છે. જૂના કન્સ્ટ્રક્શનના આપણે જો ઘર જોઈએ પરેશ જે તો એ મોટા મોટા હોય છે, કારણ કે એની જે આપણે કહી શકાય કે બાંધણી હતી એ ખાસી સરસ હતી અને એમાં કાર્પેટ એરિયા કે સુપર બિલ્ટઅપ એરિયા આ બધી માથાકૂટ નથી કે કહી શકાય કે જે ડક્ટ આપવામાં આવે છે, ફ્લાવર બર્ડ્સ આપવામાં આવે છે, તો આ બધું આ જ ઘરમાં કવરઅપ થઈ જતું હતું. હવે જોવા જઈએ તો બાંધણી અલગ છે, તમારે ડક્ટ અલગ જ રાખવો પડે છે અને તમે તમારા ઘરના કે રૂમના એમાં સમાવેશ નથી કરી શકતા, તો ઘર બહુ નાના નાના થઈ જાય છે. જનરલી જો જોવા જઈએ હાલે તો કેટલા સ્ક્વેર ફીટના 1 BHK અને કેટલા સ્ક્વેર ફીટના 2 BHK અવેલેબલ છે માર્કેટમાં? જો માર્કેટમાં આપણે જોવા જઈએ અને આપણે પ્યોરલી કાર્પેટ એરિયાની વાત કરીએ અત્યારે, બીકોઝ દેટ ઇઝ અલ્ટિમેટલી તમે એને યુઝ કરવા મળશે, તો કાર્પેટ એરિયાની વાત કરીએ તો અત્યારે 1 BHKનું સાઇઝ લગભગ તમને 400 થી લઈને 700 સુધી મળશે અને 2 BHK અપાર્ટમેન્ટની વાત કરીએ તો એનો સાઇઝ તમને 600 સ્ક્વેર ફીટથી લઈને 1000 સ્ક્વેર ફીટ સુધી ટિપિકલી મળી શકે છે. ઓકે, ત્યારે જે પહેલાં જે ટ્રેન્ડ હતો ને આજે ઘણા કહી શકાય કે જે રોકાણકાર છે કે પોતે એન્ડ યુઝર્સ છે, ઘણી વખત આજે ફ્લાવર બર્ડની જગ્યા કવર કરવા માગે છે ને એના કારણે ઘણી બિલ્ડિંગોમાં ડિસ્પ્યુટ પણ ઊભા થઈ જાય છે. શું ફ્લાવર બર્ડને રૂમમાં કન્વર્ટ કરવાનું જે અત્યારનો એક પાછો એક ટ્રેન્ડ છે, શું યોગ્ય છે કે એ સેફ્ટીની દ્રષ્ટિએ થોડું હાનિકારક છે? શું મારા હિસાબે આ જે છે ને ફ્લાવર બર્ડ ને બાલ્કની ને એ વન હેઝ ટુ સી પ્લાનમાં અપ્રૂવ છે કે નહીં ને પ્લાનમાં શું યુ નો વેધર યુ અલાઉડ ઓ નોટ. કેમ કે આપણે જાણે છે કે પહેલાં જે હતા પ્લાન્સ યુ નો DCR રૂલ્સની અંદર ત્યાં તમારે બાલ્કનીને જે બધું છે એ એરિયા ઇન્ક્લુડેડ એમાં નહોતા, રાઈટ? સો દેટ વોઝ ફ્રી ઓફ FSI. હવે આફ્ટર ધ ન્યૂ DCR તમે બાલ્કનીને ફ્લાવર બેડ કે કાંઈ બી લ્યો એની માટે બી તમારે પ્રીમિયમ પે કરવું પડે છે. સો યુ આર ઓલરેડી પેઇંગ ફોર ઇટ. સો ઇફ યુ આર પેઇંગ ફોર ઇટ તો બિલ્ડર્સ આજે જે નવી બિલ્ડિંગ બની રહ્યા છે દે આર સેઇંગ દેટ સર આપણે પ્રીમિયમ પે જ કરી રહ્યા છે, માઇટ એઝ વેલ બાલ્કનીને દેવાની બદલે એ એરિયા ઘરની અંદર ઇન્કલુડ કરી લઈએ. તો જે ફ્લાવર બેડને એ અંદર લેવાનું જે છે દેટ વોઝ એપ્લિકેબલ ઇન ધ ઓલ્ડન ટાઈમ્સ, જ્યારે ઓલ્ડ DCR એપ્લિકેબલ હતા. હવે આજકાલ આઈ ડોન્ટ થિંક દેટ ઇઝ એપ્લિકેબલ બિકોઝ બધા બિલ્ડર્સ હાર્ડલી દેર એની બિલ્ડિંગ નવી આવી રહી છે જેમાં બાલ્કનીને બધા છે ને બિલ્ડર્સ જ એનો બાલ્કની ઇન્કલુડ કરીને આપી રહ્યા છે. પણ એમાં ઘણી વખત એવું હોય છે સેફ્ટીના દ્રષ્ટિએ કે ખાસ કરીને એલિવેશન બિલ્ડિંગનું ના બદલાઈ જાય એટલા માટે પણ ઘણા બિલ્ડર્સ આ એક કહી શકાય કે એક અર્ટ પણ રાખતા હોય છે, શરત પણ રાખતા હોય છે કે આને આ સ્ટ્રક્ચર ચેન્જ ના થવું જોઈએ. તો આ બધી મુશ્કેલીઓ પણ નડતી હોય છે. યસ, આ રાઈટ છે. જો આપણે જે પ્લાન આપણા પ્લાન જે અપ્રૂવ છે વિચ ઇઝ પાર્ટ ઓફ અગ્રીમેન્ટ, તમે ગમે ત્યારે જ્યારે બી ઘર ખરીદ્યો ત્યારે તમારો જે ઘરનો એકચ્યુઅલ લેઆઉટ ને પ્લાન છે એ અગ્રીમેન્ટ સાથે અટેચ થશે ને તમે જો એ જે પ્લાન હોય છે એ રેગ્યુલેટરી ઓથોરિટીએ અપ્રૂવ કર્યું હોય છે ને તમે કાંઈ બી એની અંદર મોડિફિકેશન કરો યુ નો બિયોન્ડ દેટ, આ જેમ કે તમે એક્સટેન્ડ કરી નાખો બાલ્કનીને યુ કરો, સો દેટ ઇઝ નોટ સ્ટ્રિક્ટલી એઝ પર ધ અપ્રૂવ પ્લાન. તો ફ્યુચરમાં ગમે ત્યારે પ્રોબ્લેમ થઈ શકે છે અને એક રીતે સેફ્ટીના હિસાબે પણ એક સારું જ છે. આગળ વધે બીજા સવાલોના જવાબ લઈએ તો આપણી પાસે હવે એક ઇમેલ આવ્યો છે મેહુલ શાહનો. તેમણે પૂછ્યું છે કે મારે હાઈ એન્ડ ફ્લેટ લેવો છે, BKC અને જુહુમાં અમુક ફ્લેટ જોયા છે, આ વિસ્તાર સારા છે કે બીજા કયા વિસ્તારમાં રોકાણ કરવું રહેશે અને એક યુનિક ફ્લેટ મળી શકે, ખાસ કરીને વર્લ્ડ ટાવરમાં રસ લેવો જોઈએ? રાઈટ,
નાવ એમને જે એરિયા સિલેક્ટ કર્યા છે, યુ નો લાઈક બીકેસી ઇઝ વન એરિયા જે એકદમ ફાસ્ટ ડેવલપ થઈ રહ્યું છે, એ મારા હિસાબે આજની માર્કેટ કન્ડિશનમાં બીકેસી ઇઝ ધ મોસ્ટ પ્રોમિસિંગ એરિયા. કેમ કે આખું બીકેસીનું ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે, આપણે ન્યૂઝમાં બી સાંભળી રહ્યા છે, ગવર્મેન્ટ એન્ડ એઝ વેલ એઝ ધ ચીફ મિનિસ્ટર ઇઝ વેરી કીન બીકેસીને એક સ્માર્ટ સિટી તરીકે પ્રમોટ કરવામાં. ને અત્યારે આપણે જોવા જઈએ તો બીકેસીમાં મોસ્ટ ઓફ ધ બેન્ક્સ એન્ડ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સની હેડ ઓફિસીસ બીકેસીમાં લોકેટેડ છે. મોટા મોટા કોર્પોરેટ્સ છે એઝ વેલ એઝ મલ્ટીનેશનલ કંપનીઝ છે, જેમ કે ફેસબુક બી આવી રહી છે, એમની ઓફિસ બી બીકેસીમાં છે. ગવર્મેન્ટ ઓફિસીસ સેબી છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, નેશનલ સ્ટોક એક્સચેન્જ, આ લોકો બી બધા સેબીમાં ઓલરેડી છે, તો એની બીકેસીમાં ઓલરેડી છે. તો આની લીધે બીકેસી ઇઝ વન ઓફ ધ મોસ્ટ ફાસ્ટેસ્ટ ડેવલપિંગ એરિયા, અને એનું લોકેશન બી એકદમ કન્વીનિયન્ટ છે. ઇટ ઇઝ રાઇટ ઇન ધ સેન્ટર ઓફ ધ સિટી. યાદી તમને સાઉથ મુંબઈ જવું હોય, નોર્થ મુંબઈ જવું હોય, નવી મુંબઈ, થાના, ક્યાંય બી તમારે જવું હોય તો એકદમ કન્વીનિયન્ટલી તમે પૂછી શકો છો. તો આ હિસાબે ઇટ ઇઝ અ ફ્યુચર ઇમર્જિંગ લોકેશન. પ્લસ જે રીતે એની ડેવલપમેન્ટ થઈ રહી છે આજુબાજુ બીકેસીમાં, કમર્શિયલ ડેવલપમેન્ટ થઈ રહી છે, યા રિલાયન્સ ગ્રુપ ઇઝ કમિંગ આઉટ વિથ અ વેરી લાર્જ કન્વેન્શન સેન્ટર, વન ઓફ ધ બિગેસ્ટ કન્વેન્શન સેન્ટર, ઇન્ટરનેશનલ સ્કૂલ પણ છે ત્યાં, બેસ્ટ ઓફ ધ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ અને યુ નો બેસ્ટ ઓફ ધ સ્કૂલ્સ ઇન મુંબઈ આર લોકેટેડ ઇન બીકેસી. ધ બેસ્ટ ઓફ ધ ક્લબ, યુ નો એમસીએ ક્લબ જે આપણે કહીએ છીએ, એ બીકેસીમાં લોકેટેડ છે. આ સિવાય આપણે જોઈએ તો બધી એમ્બસીઝ, યુ નો આખું ડિપ્લોમેટિક એન્ક્લેવ ફ્રોમ સાઉથ મુંબઈ ઇઝ શિફ્ટિંગ ટુ બીકેસી. યુ નો અમેરિકન એમ્બસી યહાં છે, બ્રિટિશ હાઈ કમિશન ઇઝ ઓલ્સો ઓવર ધેર, અને લોટ ઓફ અધર કમિશન્સ હેવ ઓલરેડી શિફ્ટેડ ઓવર ધેર. તો આ હિસાબે આગળનું પોટેન્શિયલ બીકેસીનું બહુ જ સારું લાગે છે. જે રીતે યુ નો અબાઉટ 40-50 વર્ષ પહેલાં નરીપોન પોઈન્ટ ડેવલપ થયું હતું અને એની સાથે કફ ફરે ડેવલપ થયું, એ જ પ્રમાણે અત્યારે બીકેસી અને એની આસપાસના એરિયા ડેવલપ થઈ રહ્યા છે. તો મારા હિસાબે ઇટ ઇઝ અ વેરી ગુડ પોઈન્ટ સોર્સ ઓફ ઇન્વેસ્ટમેન્ટ રાઇટ નાઉ. અને બીકેસીમાં રેસિડેન્શિયલ ડેવલપમેન્ટ રિસન્ટલી ચાલુ થઈ છે, એની પહેલાં નથી. કમર્શિયલ ડેવલપમેન્ટ તો છેલ્લા 10-15 વર્ષથી છે, બટ રેસિડેન્શિયલ અપાર્ટમેન્ટ્સ હમણાં જ આવી રહ્યા છે. તો ઘણા સારા હાઈ એન્ડ અપાર્ટમેન્ટ્સ આવી રહ્યા છે, લક્ઝરી હોટલ્સ બી આવી રહી છે. જેમ કે આપણે જાણીએ છીએ લાસ વેગાસથી ફેમસ હોટલ બલાજિયો, દેટ ઇઝ નાઉ અંડર કન્સ્ટ્રક્શન ઇન બીકેસી. તો દિસ ઇઝ વન એરિયા વિચ વન શુડ કન્સિડર, સ્પેશિયલી જો તમારે ઇન્વેસ્ટમેન્ટ ખાલી પોઈન્ટ ઓફ વ્યૂથી જોતા હો, કાં તો તમે કોર્પોરેટ સેક્ટરની સાથે તમારું કાંઈ લેવા દેવા હોય, ફાઇનાન્શિયલ સેક્ટર અને કોર્પોરેટ સેક્ટર સાથે તમે જોતા હો, તો બીકેસી ઇઝ વન ઓફ ધ બેસ્ટ એરિયાઝ. જ્યાં સુધી જુહુનો સવાલ છે, જુહુ ઇઝ ગુડ ઇફ યુ વોન્ટ ટુ લુક એટ ઇટ ફ્રોમ ઇટ્સ અ વેરી ગુડ રેસિડેન્શિયલ એરિયા, ને ખાસ કરીને ઇટ્સ મોર ઓફ અ ગુજરાતી એરિયા અને વેરી પીસફુલ લોકેશન છે. તો તમારે એન્ડ યુઝ માટે રહેવું હોય અને તમારે યુ નો ટ્રાવેલ વધારે ના કરવું હોય, યુ જસ્ટ વોન્ટ ટુ યુ નો એન્જોય અ ગુડ લાઈફસ્ટાઈલ, જુહુ ઇઝ અ વેરી નાઇસ પ્લેસ. પણ જુહુમાં જાણે મોટા ભાગે આપણે જોઈ રહ્યા છીએ બંગલાઓ વધારે છે, રાધર મોટી બિલ્ડિંગો કે હાઈ એન્ડ કહી શકાય ફ્લેટ. જુહુમાં છે ને અત્યારે પ્લોટ સાઇઝિસ આર વેરી સ્મોલ, તો જે બિલ્ડિંગ આવી રહી છે દેર આર યુનિક બિલ્ડિંગ્સ અપાર્ટ ફ્રોમ બંગલોઝ. એવું થઈ રહ્યું છે કે જૂના જૂના બંગલોઝ બી લોકો વેચી રહ્યા છે અને એની જગ્યાએ બિલ્ડિંગ આવી રહી છે. હાઇટનું રિસ્ટ્રિક્શન ડેફિનેટલી છે, બિકોઝ ઇટ કમ્સ ઇન ધીસ યુ નો ફ્લાઇંગ ઝોન, એરપોર્ટની પાસે જ છે, તો હાઇટનું રિસ્ટ્રિક્શન્સ છે. એટલે અહીંયા આપણે હાઈ રાઇઝ બિલ્ડિંગ બનાવી નથી શકતા, ને પ્લોટ સાઇઝ નાના છે એટલે અપાર્ટમેન્ટ્સ યુ નો ઓવર ધેર યુ હેવ અ યુનિક ઓવર ધેર. જે લાર્જ લક્ઝરિયસ અપાર્ટમેન્ટ્સ હોય છે એ તમને વન અપાર્ટમેન્ટ પર ફ્લોર મળશે, તો દેર યુ હેવ યોર પ્રાઇવસી, એક્સક્લુઝિવિટી વધારે, યુ નો શાંતિ છે એકદમ. યુ વિલ નોટ ગેટ અપાર્ટમેન્ટ્સ વિથ એમિનિટીઝ એન્ડ ફેસિલિટીઝ, બટ રહેવાના પોઈન્ટ ઓફ વ્યૂથી એક શાંત જગા છે. એટલે કહી શકાય કે નેચરની નજીક રહેવું હોય તો જુહુ પસંદ કરવું જોઈએ, અને તમારે એકદમ તમારા કામકાજની જગ્યાની નજીક તમારે ઘર પસંદ કરવું હોય, તમારી આવવા જવાનો સમય બચાવવો હોય તો કદાચ બીકેસી એક સારી પ્લેસ હોય. પોટેન્શિયલ પોઈન્ટ ઓફ વ્યૂ ઓલસો ઇન્વેસ્ટમેન્ટ્સ વેલ્યુ ડેફિનેટલી બીકેસીમાં મારા હિસાબે સૌથી વધારે વેલ્યુ મુંબઈમાં બીકેસીમાં એપ્રિશિએટ થશે. ત્યાં સારા સારા જ્યાં સુધી વર્લ્ડ ટ્રેડનો સવાલ છે, યુ નો એ લોકો વર્લ્ડ ટાવર્સનો સવાલ છે, વર્લ્ડ ટાવર્સ ઇઝ અ વેરી હાઈ એન્ડ રેસિડેન્શિયલ અપાર્ટમેન્ટ યુ નો કોમ્પ્લેક્સ જે આવી રહ્યું છે લો પરેલમાં, અને આ પ્રોપર્ટી ઇઝ ગોઈંગ ટુ બી એન આઇકોનિક પ્રોપર્ટી વન્સ ઇટ ઇઝ ડેવલપ્ડ. યુ નો ઇટ કન્સિસ્ટ, એમાં 3 ટાવર્સ છે. એક ટાવર છે જે 100 સ્ટોરી પ્લસ છે, વિચ ઇઝ અંડર કન્સ્ટ્રક્શન રાઇટ નાઉ. બીજું ટાવર છે એ અરાઉન્ડ યુ નો 60 સ્ટોરીઝ છે, એને વિચ ઇઝ ઓલમોસ્ટ રેડી ફોર પોઝેશન. તો એમાં જે મેઇન ટાવર છે યુ નો 100 સ્ટોરીઝ પ્લસનો, દેટ ઇઝ ગોઈંગ ટુ બી એન આઇકોનિક લોકેશન અને ઇટ ઇઝ ગોઈંગ ટુ બી એન એડ્રેસ બાય ઇટ સેલ્ફ. તો
ઈ એક લોકેશન છે, યસ ઇફ યુ આર રેડી ટુ વેઇટ એન્ડ ડિલિવર કરવામાં હજી થોડો ટાઈમ લાગશે. આઈ થિંક કહે છે એમાં પણ ઇન્વાઇટ મળે તો જ આપણે ઘર ખરીદી શકીએ છીએ, ઈ પણ એક અટ રહેલી છે એના પર. પણ આના ઉપર એક ડિટેલમાં આપણે પછી આરામથી વાત કરશું, અત્યારે સમયનો અભાવ છે એટલે મારે અહીંયા જ આપને રોકવું પડે છે, માફ કરશો. પણ અત્યાર સુધી અમારી ચર્ચામાં જોડાવા માટે મને આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. ત્યારે જ પ્રોપર્ટી સંબંધિત માહિતી માટે તમે અમને ફક્ત પ્રોપર્ટી ગુરુ લખી 51818 પર મેસેજ કરો અથવા અમારા ઇમેલ એડ્રેસ propertyguru@network18online.com પર તમારો પ્રશ્ન સાથે તમારું નામ લખી જવાબ મેળવી શકો છો અમારા ખાસ કાર્યક્રમ પ્રોપર્ટી ગુરુમાં અથવા અમારા ઓફિશિયલ ફેસબુક પેજ www.facebook.com/cnbcbazaar પર પણ તમે ફોટો અપલોડ કરી સવાલ પૂછી શકો છો. ત્યારે હાલે આટલું જ. વધુ ખબરો માટે જોડાયેલા રહેજો CNBC બજાર સાથે.